આયર્નથી ભરપૂર પાલક આપણે રેગ્યુલર ખાઈએ ને તો લોહીમાં ક્યારે હેમોગ્લોબિન ના ઘટે, પણ બાળકોને તો ફક્ત પાલક પનીર ભાવે, એ સિવાયની પાલકની વાનગી હોય ને તો તે લોકોને નથી ભાવતી હોતી. આજે આપણે પાલકનો ઉપયોગ કરી બાળકોને લંચ બોક્સમાં કે સાંજના નાસ્તામાં કે પછી રાત્રે જમવામાં બધાને ભાવે ને તેવી મુઠિયાથી બિલકુલ અલગ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસી એક વાનગી બનાવશું, જે એક વખત બનાવશો ને તો એટલી સ્વાદિષ્ટ બનશે ને કે કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ પાલકમાંથી બની છે. વળી આજે આ વાનગી જોઈ તમારે એ કહેવાનું છે કે પાલકના આ નવા નાસ્તાનું નામ શું આપશો. અહીં મેં 150 ગ્રામ પાલકની ભાજીને પાણીથી ધોઈ અને કોરી કરી લીધી છે. હવે પાન કોરા થઈ જાય ને એટલે ચપ્પુ વડે પાલકને ચોપ કરી લઈશું. અહીં આપણે પાલકને એકદમ નાના ટુકડામાં ચોપ કરવાની છે, માટે પહેલાં મોટા ટુકડા કરી લઈશું અને પછી એકદમ રફ ચોપ કરી લેવાની છે. અહીં પાલક એકદમ નાના ટુકડામાં ચોપ થઈ ગઈ છે, તો હવે પાલકને એક પોળા બાઉલમાં કાઢી લેવાની છે. હવે ચોપ પાલકમાં અડધી ચમચી મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેરાઈ જાય ને એટલે મીઠાને એકદમ સરસ રીતે પાલકમાં મિક્સ કરી દઈશું. મીઠું મિક્સ થઈ ગયું છે તો હવે આ મીઠાવાળી પાલકને આપણે 15 થી 20 મિનિટ માટે એમ જ રાખી દઈશું. લગભગ 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. મીઠું ઓગળી અને પાલકમાંથી પાણી પણ છૂટું પડ્યું છે, પરંતુ આપણે પાલકને નીચોવી પાણી અલગ નહીં કાઢી લઈએ, પણ પાલકને એમ જ રાખતા અહીં 1 કપ જેટલો બેસન લીધો છે, જેમાંથી 3/4 કપ બેસન પાલકમાં ઉમેરી દઈશું. તેની સાથે અડધો કપ રવો લઈશું. અડધા કપમાંથી પોણા ભાગનો રવો ઉમેરી દીધો છે. હવે સાથે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. તેની સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરી દેવાનું છે અને સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. જો લસણ ના ખાતા હોય ને તો આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની. બધું ઉમેરાઈ જાય ને એટલે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ ઉમેરાઈ જાય એટલે હવે હાથ વડે બધું મિક્સ કરવાનું છે, જેથી મસાલા, રવો, બેસન બધું પાલકમાં સરસ ભળી જાય. પાલકમાંથી અલગ પડેલ પાણીમાં જ આપણે મેક્સિમમ લોટ બાંધી લેવાનો છે. અહીં આપણે લોટ તૈયાર કરવા માટે શરૂઆતમાં પાણી કે બીજું કંઈ પણ નહીં ઉમેરીએ, પરંતુ બધું મિક્સ થઈ ગયા પછી લોટમાં હવે 1 ચમચી મલાઈ ઉમેરશું. સાથે અડધો કપમાંથી અડધું એટલે કે 1/4 કપ દહીં ઉમેરશું અને આ બંને સામગ્રીથી જ આપણે નાસ્તાનો લોટ બાંધવાનો છે. આ મિશ્રણમાં દહીં અને મલાઈ ઉમેરવાથી વાનગીમાં દહીંની ખટાશ પણ આવશે અને દહીં મલાઈની ક્રિસ્પીનેસથી નાસ્તો અંદરથી એકદમ ફરસો અને મોંમાં મૂકતા ઓગળી જાય તેવો બનશે. અહીં તમને એવું લાગશે કે આ તો મુઠિયાનો લોટ બાંધીએ છીએ, પણ એવું બિલકુલ નથી. મુઠિયામાં ઘઉં, બાજરીનો લોટ ઉમેરતા હોય છે, જ્યારે આપણે અહીં બેસન અને રવો ઉમેર્યા છે, જેથી આ લોટનું ટેક્સચર બિલકુલ અલગ જ થશે. અહીં એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે, તો આ લોટને માત્ર થોડો એવો મસળી લઈશું. લોટ મસળાઈ જાય ને એટલે તેના 2 ભાગ કરી લેવાના છે. હવે તેમાંથી એક ભાગને આ રીતે વણવાની પાટલી પર રાખી આ રીતે મસળી અને રોલ બનાવી લેવાનો છે. સહેજ એવો એક સાઈડથી શેપ પણ રોલને આપી દઈશું. એક રોલ બરાબર વ્યવસ્થિત તૈયાર થઈ ગયો છે, તો આ જ રીતે બીજા લુવાને પણ પાટલી ઉપર લઈને અને રોલ બનાવી તૈયાર કરી લેવાનો છે. આ રીતે બંને એક સરખી સાઈઝના રોલ બની અને તૈયાર થઈ ગયા છે. લોટ થોડો કઠણ છે એટલે એકદમ શેપ આપી અને સરસ રીતે રોલ બનાવી અને તૈયાર કરવાના છે. બંને રોલ તૈયાર થઈ ગયા છે ને, તો હવે હોલવાળી પ્લેટ લઈશું. પ્લેટમાં થોડું તેલ ઉમેરી વ્યવસ્થિત આખી પ્લેટમાં લગાવી લેવાનું છે. તેલ લગાવાઈ જાય ને એટલે બંને રોલ આ પ્લેટમાં ગોઠવી દેવાના છે. હવે ઇડલી ઢોકળાના સ્ટીમરમાં મેં પાણી ઉમેરી અને ગરમ કરવા રાખ્યું હતું, તો હવે સ્ટેન્ડ પર રોલની ડીશ ગોઠવી દઈશું અને ત્યારબાદ સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 20 મિનિટ સુધી આ રોલ બફાવા દઈશું. અંદાજે 20 મિનિટ સુધી બફાયા પછી હવે સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. અહીં રોલને ચપ્પુ વડે ચેક કરશું. જુઓ, ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, તેનો મતલબ એ કે આ રોલ છે ને તે અંદર સુધી એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ બફાયેલા રોલને સ્ટીમરમાંથી બહાર કાઢી અને સ્ટેન્ડ પર રાખી દઈશું અને હવે તેને એકદમ ઠંડા થવા દેવાના છે. 10 મિનિટ સુધી એમ જ રાખતા પાલકના બંને રોલ એકદમ ઠંડા થઈ ગયા છે. તો આ રોલને આપણે કટિંગ પ્લેટ પર લઈ લઈશું અને ચપ્પુ વડે આ રીતે એક સરખા રાઉન્ડ શેપમાં ટુકડા કરી લેવાના છે. અહીં આ પાલકનો નાસ્તો છે ને તે રવાને લીધે અંદરથી ફરસો બને છે, એટલે મુઠિયા કરતાં બિલકુલ અલગ ટેક્સચર અને અલગ સ્વાદના બને છે. ધીમે ધીમે કરતાં રોલના એક સરખા ગોળ ટુકડા થઈ ગયા છે. તો હવે ગેસની લો ફ્લેમ પર પેનનું તળિયું કવર થઈ જાય ને એટલું તેલ ઉમેરી દેવાનું છે. અહીં આપણે આ નાસ્તાને આજ સેલો ફ્રાય કરશું, માટે તેલ વધારે ઉમેર્યું છે.
હવે ગરમ થતા તેલમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન જીરું ઉમેરશું. વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દેવાના છે. તલ પણ વઘારમાં ફૂટવા લાગે ને એટલે હવે પાલકના બધા પીસ છે ને તે એક પછી એક ગોઠવી દેવાના છે. એક પછી એક બધા પીસ વ્યવસ્થિત ગોઠવાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ લો જ રાખતા એક સાઈડ આ રોલ ક્રિસ્પી થવા દઈશું. ધીમા ગેસે આ પાલકના નાસ્તાને એક સાઈડ લગભગ 2 થી 3 મિનિટ સુધી તળવા દઈશું, જેથી તેનું ઉપરનું લેયર છે ને તે એકદમ ક્રિસ્પી બને. લગભગ 2.5 મિનિટ પછી હવે ફરીથી ચીપિયા વડે બધા ટુકડા છે ને તેની સાઈડ ચેન્જ કરશું, જેથી બીજી સાઈડ પણ પડ ક્રિસ્પી બની જાય. અહીં જુઓ, ઉપર પડ કડક થયું છે અને સહેજ ગોલ્ડન બ્રાઉન પણ થયું છે. તો હવે ઉપરથી બધા ટુકડા ઉપર લાલ મરચું પાવડર સ્પ્રેડ કરી દઈશું. અહીં બીજી સાઈડ પાલકનો નાસ્તો ફ્રાય થાય છે ને એ દરમિયાન સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. હવે ફરીથી બધા પીસની સાઈડ ચેન્જ કરશું. જુઓ, અહીં એકદમ ગોલ્ડન બ્રાઉન પડ સાથે ઉપરથી ક્રિસ્પી પડ સાથે પાલકનો ક્રિસ્પી નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. ગરમા ગરમ આ નાસ્તાનો એક પીસ હાથમાં લઈ ટુકડા કરી અને જોશું. અહીં જુઓ, ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી એકદમ તેલ ભરાયા વગરનો ફરસો મુઠિયાના સ્વાદથી બિલકુલ અલગ જ ટેસ્ટનો વધુ સ્વાદિષ્ટ પાલકનો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. આજે આ નાસ્તો મેં અહીં સોસ સાથે પીરસ્યો છે, પણ તમે લીલી લાલ ચટણી સાથે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ચા સાથે પણ પીરસી શકો છો. અને રાત્રે જમવામાં મન ભાવતી ચટણી દહીં સાથે પણ પીરસી શકાય છે. વળી આ આખી વાનગી જોઈને હવે તમે મને કહેજો કે આ નાસ્તાનું નામ શું આપવું. સાથે જ આ રેસીપી એકવાર તો જરૂરથી બનાવજો, કારણ કે અત્યારે પાલક ખૂબ આવે છે. તેની સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવી અવનવી ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.